હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું મહિનાના સૌથી પહેલા દિવસના એટલે કે 1 જૂનના તમામ મહત્વના કરંટ અફેર. ડેઈલી માત્ર 10 મિનિટની અંદર દિવસના જે પણ કાંઈ અગત્યના કરંટ અફેર હોય છે જે તમારી પરીક્ષા માટે મહત્વપૂર્ણ હોય છે તમામ કરંટ અફેર માત્ર 10 મિનિટની અંદર કવર કરી લઈએ છીએ. ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ શકો છો. માત્ર સ્ટાર એજ્યુકેશન લખી ટેલિગ્રામમાં સર્ચ કરશો એટલે આ પ્રકારે ટેલિગ્રામ ચેનલ મળી જશે. બાકી વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો 5 નવા વોટ્સએપ ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે. કોઈ પણ એક વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો. શરૂ કરીએ આજનો વિડીયો 1 જૂનના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ ગોવા રાજ્યનો સ્થાપના દિવસ છે, એની ઉજવણી ક્યારે કરવામાં આવેલી હતી? તો હાલમાં જ ગોવા રાજ્યના સ્થાપના દિવસની ઉજવણી થઈ હતી 30મી મેના રોજ. તો આન્સર આવશે ઓપ્શન બી, 30 મે. તો 30 મે 2021ના રોજ ગોવા રાજ્ય છે એનો સ્થાપના દિવસની ઉજવણી થઈ હતી. 30 મે 1987ના રોજ છે ગોવા રાજ્યને સંપૂર્ણ રાજ્યનો દરજ્જો મળેલો હતો. જે વખતે ભારત આઝાદ થયેલું 15 ઓગસ્ટ 1947ના રોજ, તો એ વખતે છે ગોવા પોર્ટુગીઝોના શાસનની હેઠળ હતું. અને ત્યારબાદ ગોવા છે એને 1961માં પોર્ટુગીઝોના શાસનમાંથી મુક્તિ મળેલી અને ગોવા પોર્ટુગીઝોના શાસનમાંથી મુક્ત થયું. અને ત્યારબાદ મુક્ત થયા બાદ છે તે કેન્દ્ર શાસિત જાહેર થયેલું હતું. અને પછી 30 મે 1987ના રોજ છે ગોવા છે એ એમને સંપૂર્ણ રાજ્યનો દરજ્જો મળેલો. ભારતનું સંપૂર્ણ રાજ્યનો દરજ્જો પ્રાપ્ત થયો ગોવાને 1987માં. ત્યાં સુધી તે કેન્દ્ર શાસિત હતું. 61માં પોર્ટુગીઝોના શાસનમાંથી મુક્ત થયું. આ બધું યાદ રાખવાનું. અને 30મી મે એનો સ્થાપના દિવસ હતો. બાકી ગોવાના હાલમાં મુખ્યમંત્રી છે પ્રમોદ સાવંત, રાજ્યપાલ ભગતસિંહ કોશ્યારી છે, ગોવાની રાજધાની પણજી છે, વિધાનસભાની બેઠકોની સંખ્યા 40 છે, લોકસભાની બેઠકોની સંખ્યા 2 છે અને રાજ્યસભાની બેઠકોની સંખ્યા 1 છે. બસ એટલું યાદ રાખવાનું છે ગોવામાંથી. ત્યારબાદ વિશ્વ દૂધ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? તો દર વર્ષે વિશ્વ દૂધ દિવસ ઉજવાય છે, વર્લ્ડ મિલ્ક ડે, 1 જૂને. તો આન્સર આવશે ઓપ્શન એ, 1 જૂન. તો દર વર્ષે 1 જૂને વિશ્વ દૂધ દિવસની ઉજવણી કરવામાં આવે છે. અને દૂધ છે સંપૂર્ણ આહાર પણ કહીએ છીએ આપણે. ખોરાકની અંદર છે દૂધનું ખૂબ જ મહત્વ હોય છે. તો એ પ્રત્યે જાગૃતતા ફેલાવવા માટે છે વિશ્વ દૂધ દિવસની ઉજવણી કરવામાં આવે છે. 1 જૂને દર વર્ષે ઉજવાય છે. અને સૌથી પહેલી વખત છે વિશ્વ દૂધ દિવસ ઉજવાયો 2001માં. તો વિશ્વ દૂધ દિવસની ઉજવણીની શરૂઆત કયા વર્ષે થઈ હતી? સૌથી પહેલી વખત 2001માં ઉજવાયો. અને વિશ્વ દૂધ દિવસની ઉજવણી કોણ કરે છે? તો કે FAO, ફૂડ એન્ડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન, જેને ગુજરાતીમાં કહે તો ખાદ્ય અને કૃષિ સંસ્થા. ઓકે, તો એના દ્વારા આની ઉજવણી કરવામાં આવે છે. અને રાષ્ટ્રીય દૂધ દિવસ જો તમને પૂછે તો રાષ્ટ્રીય દૂધ દિવસ આપણે ઉજવીએ છીએ 26 નવેમ્બરે. 26 નવેમ્બરે આપણા ભારતના શ્વેત ક્રાંતિના જનક, જેને વર્ગીસ કુરિયન કહીએ છીએ આપણે, તો વર્ગીસ કુરિયન છે એમની જન્મ જયંતિને આપણે રાષ્ટ્રીય દૂધ દિવસ તરીકે ઉજવીએ છીએ. 26 નવેમ્બરે આવે છે, તો એ પણ યાદ રાખશું. રાષ્ટ્રીય દૂધ દિવસ પૂછે 26 નવેમ્બર, વિશ્વ દૂધ દિવસ પૂછે તો 1 જૂન. બાકી ફૂડ એન્ડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન વિશે પણ થોડુંક જાણી લઈએ. પૂરું નામ FAO નું ફૂડ એન્ડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન. 16 ઓક્ટોબર 1945ના રોજ સ્થાપના થયેલી. મુખ્ય મથક એનું ઇટલીના રોમમાં આવેલું છે. અને હાલમાં કુલ 194 દેશો આના સભ્ય છે. હાલમાં જ જીનીવા ઓપન ટેનિસ ટુર્નામેન્ટ 2021નું ટાઇટલ કોણે જીતેલું? જીનીવા ઓપન ટેનિસ ટુર્નામેન્ટ 2021નું પુરુષ સિંગલનું ટાઇટલ જીતેલું છે કેસ્પર રૂડે. આન્સર આવશે ઓપ્શન ડી. મોસ્ટલી કદાચ આ ક્વેશ્ચન પૂછે ને તો ઘણા રાફેલ નડાલ લખે, નોવાક જોકોવિચ લખે કે રોજર ફેડરર લખે. 3માંથી એક ઓપ્શન સિલેક્ટ કરે. પણ આ વખતે આનું ટાઇટલ જીનેવા ઓપન, જેટલી પણ ટેનિસ ટુર્નામેન્ટ હોય છે એમાં મોસ્ટલી આ 3માંથી ચેમ્પિયન હોય. પણ આ વખતે આ જીનેવા ઓપન ટેનિસ ટુર્નામેન્ટ છે એનું ટાઇટલ કેસ્પર રૂડે જીતેલું છે. કેસ્પર રૂડ છે નોર્વેના ખેલાડી છે. અને હાલમાં જ પુરુષ સિંગલનું ટાઇટલ જીતેલું છે જીનેવા ઓપન ટેનિસ ટુર્નામેન્ટનું. જીનેવાની અંદર, જીનેવા ક્યાં આવેલું છે? સ્વિટ્ઝરલેન્ડની અંદર. જીનેવાની અંદર ઘણા બધા જે ઓર્ગેનાઇઝેશન છે એના મુખ્ય મથકો પણ આવેલા છે, જેમ કે WHO નું મુખ્ય મથક જીનેવાની અંદર છે. WTO વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશનનું પણ ત્યાં મુખ્ય મથક આવેલું છે. ILO આંતરરાષ્ટ્રીય લેબર ઓર્ગેનાઇઝેશન, એનું પણ ત્યાં મુખ્ય મથક આવેલું છે. બરાબર. UNCTAD નું પણ મુખ્ય મથક સ્વિટ્ઝરલેન્ડના જીનેવામાં આવેલું છે. અને WTO ની વાત આવી છે તો WTO છે એક તો વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશનને પણ WTO કહીએ છીએ, અને વર્લ્ડ
ટુરિઝમ ઓર્ગેનાઇઝેશન છે એને પણ આપણે WTO કહીએ છીએ. વર્લ્ડ ટુરિઝમ ઓર્ગેનાઇઝેશનનું મુખ્ય મથક ક્યાં છે? સ્પેનના મેડ્રિડમાં. તો એ પણ સાથે સાથે યાદ રાખી લેજો. ઓકે, બાકીના જે ખેલાડીઓ હતા એ કયા કયા દેશના છે એ પણ યાદ રાખશું. એક તો બીજા હતા નોવાક જોકોવિચ સર્બિયાના છે, રાફેલ નડાલ સ્પેનના છે, રોજર ફેડરર સ્વિટ્ઝરલેન્ડના છે. બસ તો એટલા યાદ રાખશું. બાકી જે અત્યારે જેણે ટાઇટલ જીતેલું છે કેસ્પર રૂડ, એ નોર્વેના ખેલાડી છે અને નોર્વેની રાજધાની ઓસ્લો છે. ચલણ છે ત્યાંનું નોર્વેજિયન ક્રોન. તાજેતરમાં જ SBIRS GO5 નામનો સેટેલાઇટ છે એ કયા રોકેટ લોન્ચ વ્હીકલની મદદથી લોન્ચ કરવામાં આવેલો છે? હાલમાં SBIRS GO5 નામનો સેટેલાઇટ છે એ લોન્ચ કરવામાં આવેલો છે એટલાસ 5 નામના રોકેટ લોન્ચ વ્હીકલની મદદથી. આન્સર આવશે ઓપ્શન બી. તો પૂરું નામ આ સેટેલાઇટનું યાદ રાખજો, સ્પેસ બેઝ ઇન્ફ્રારેડ સિસ્ટમ જીઓસિન્ક્રોનસ અર્થ ઓર્બિટ. થોડુંક મોટું છે, લેન્થી છે, પરંતુ કદાચ રેર કેસમાં અહીંથી ક્વેશ્ચન પૂછી લે. ઓકે, તો આ SBIRS GO5 નામનો સેટેલાઇટ હાલમાં એટલાસ 5 નામના રોકેટ લોન્ચ વ્હીકલની મદદથી લોન્ચ કરેલો છે. લોન્ચ કોણે કરેલો છે? યુનાઇટેડ લોન્ચ એલાયન્સે. અને આ જે સેટેલાઇટ છે બરાબર, એ એક મિસાઇલ વોર્નિંગ સેટેલાઇટ છે. શું છે? મિસાઇલ વોર્નિંગ સેટેલાઇટ છે. અને લોન્ચ ક્યાંથી કરવામાં આવેલો છે? કેનેડાના ફ્લોરિડા ખાતેથી લોન્ચ કરવામાં આવેલો છે. બસ એટલી આ 4-5 બાબતો છે, આમાંથી યાદ રાખો એટલે ઘણું થઈ ગયું. એ પછીનો ક્વેશ્ચન આવે છે કે તાજેતરમાં કયા રાજ્યમાં કાળા હરણની સંખ્યા છે એને અંતિમ 6 વર્ષોની અંદર ત્યાં બમણી થઈ છે? તો હાલમાં કયું રાજ્ય છે કે જ્યાં કાળા હરણની સંખ્યા છે અંતિમ 6 વર્ષોની અંદર બમણી થઈ છે? આ રાજ્ય છે ઓડિશા. તો આન્સર આવશે ઓપ્શન સી, ઓડિશા. હાલમાં જ ઓડિશાની અંદર છે કાળા રાજ્યની સંખ્યા છે અંતિમ 6 વર્ષોની અંદર બમણી થઈ છે. ઓડિશાના મુખ્યમંત્રી નવીન પટનાયક છે, રાજ્યપાલ ગણેશી લાલ છે. ઓકે, અને બાકી જો ઓડિશાનું તમને થોડુંક રિવિઝન કરાવું તો ઓડિશામાં હમણાં જ યાસ વાવાઝોડું આવેલું હતું, જેનું નામ છે કયા દેશે આપેલું હતું? ઓમાન દેશે આપેલું હતું. એ પહેલા ગુજરાતમાં વાયુ નહીં, ગુજરાતમાં તાવતે વાવાઝોડું આવેલું હતું. તો એ તાવતે વાવાઝોડાનું નામ કોણે આપેલું હતું? મ્યાનમારે આપેલું હતું. અને બાકી ઓડિશાની સરકાર છે એને હાલમાં જ ગોપાલ બંધુ સંબંધિકા સ્વાસ્થ્ય વીમા યોજના લોન્ચ કરેલી હતી. ઓડિશાની સરકારે છે હાલમાં જ 14 દિવસનું માસ્ક અભિયાન શરૂ કરેલું હતું COVID-19 ને રોકવા માટે. અને ઓડિશાનો સ્થાપના દિવસ હતો 1 એપ્રિલે, જેને ઉત્કલ દિવસ તરીકે ઉજવાયો હતો. તો એટલા ઓડિશાના થોડાક મહત્વના કરંટ અફેર છે જે છેલ્લા 2 મહિનાની અંદર ચર્ચામાં હતા. બરાબર ને? ઓકે, શરૂ કરીએ હવે આજના ક્વિક ન્યૂઝ શરૂ કરતા પહેલા આપને જણાવું કે તમે આપણું સ્ટાર એજ્યુકેશનનું PDF સબસ્ક્રિપ્શન પરચેસ કરી શકો છો. આ PDF સબસ્ક્રિપ્શન હેઠળ છે તમને આપણી વીકલી ઈ મેગેઝિન મળશે, મંથલી ઈ મેગેઝિન મળશે, અને જેટલી પણ આપણે કરંટ અફેરની ઈ બુક બનાવશું 3-4 મહિના થઈ જાય એટલે આપણે એક ઈ બુક લોન્ચ કરીએ છીએ. તો હાલમાં જ જાન્યુઆરીથી લઈને એપ્રિલ મહિના સુધીની એક ઈ બુક હમણાં જ લોન્ચ કરેલી હતી, જેની પ્રાઇસ ₹80 રાખવામાં આવેલી હતી. તો આ બધી જ વસ્તુઓ છે ફ્રીમાં મળશે તમને. મંથલી ઈ મેગેઝિન છે બરાબર, એની પ્રાઇસ આપણે ₹20 રાખીએ છીએ. અને બાકી વીકલી મેગેઝિન છે આપણે એને માટે પરચેસ કરવાનો કોઈ ઓપ્શન નથી આપતા. એ માત્ર સ્ટાર એજ્યુકેશનના યુઝરને જ મળે છે. સ્ટાર એજ્યુકેશનનું જેમણે PDF સબસ્ક્રિપ્શન લીધેલું હોય એમને જ આપણે વીકલી ઈ મેગેઝિન આપીએ છીએ. બરાબર, તો પહેલા અલગથી પરચેસ કરવાનો ઓપ્શન આપતા હતા, પરંતુ હવે આપણે માત્ર સ્ટાર એજ્યુકેશનના PDF સબસ્ક્રાઇબર હોય એને જ આપીએ છીએ. તો આ બધું તમને છે ફ્રી ઓફ કોસ્ટ મળશે. અને PDF સબસ્ક્રિપ્શન છે એની પ્રાઇસ છે માત્ર ને માત્ર ₹300. તો ₹300 અંદર છે વેલિડિટી તમને 1 વર્ષની મળશે, જ્યારથી જોઈન કરશો ત્યારથી. તો ડિસ્ક્રિપ્શનની અંદર PDF સબસ્ક્રિપ્શનની લિંક છે, માત્ર ₹300 પેમેન્ટ કરી દો અને PDF સબસ્ક્રિપ્શનના જોડાઈ જાઓ. બરાબર, તો શરૂ કરીએ હવે આજના ક્વિક ન્યૂઝ. તાજેતરમાં કઈ કંપની દ્વારા આસામમાં મિશન હોપ 2 શરૂ કરવાની જાહેરાત કરવામાં આવેલી છે? હવે એકચ્યુઅલમાં હોપ 2 છે એમાં 2 ને O ની બાજુમાં જોડ્યો છે. ઓકે, એટલે O2 થઈ ગયું. તો આ હોપ મિશન જે છે બરાબર, એ ઓક્સિજન માટે છે, એટલા માટે આ રીતનું નામકરણ આપવામાં આવ્યું છે હોપ 2 ને. ઓકે, તો આ શરૂ કરેલું છે આસામ રાજ્યની અંદર હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ. તો આન્સર આવશે હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ. અને કયા રાજ્યમાં શરૂ કર્યું એ પણ યાદ રાખજો. આસામમાં નવા મુખ્યમંત્રી બનેલા છે હિમંતા બિસ્વા શર્મા, એ પણ યાદ રાખજો. તાજેતરમાં સુપ્રીમ કોર્ટે પોતાની નિઃશુલ્ક એપ્લિકેશન ઈ કોર્ટ્સ સર્વિસીસ છે એને કુલ કેટલી ભાષાની અંદર મેન્યુઅલ જાહેર કર્યું છે એ માટે? તો કુલ 14 ભાષાની અંદર છે આ ઈ કોર્ટ સર્વિસીસ નામની જે એપ્લિકેશન છે એના માટે 14 ભાષાની અંદર મેન્યુઅલ જાહેર કર્યું છે સુપ્રીમ કોર્ટે. વિશ્વ કાચબા દિવસની 2021 માટેની થીમ શું હતી? તો થીમ હતી ટર્ટલ્સ રોક્સ.
ઓકે, ટર્ટલ્સ રોક્સ. ઓકે, અને વિશ્વ કાચબા દિવસ ક્યારે ઉજવાયો એ તમારે મને કહેવાનું છે કોમેન્ટમાં. બરાબર, વિશ્વ કાચબા દિવસ ક્યારે ઉજવાયો એનો આન્સર આપશો મને કોમેન્ટમાં. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે ટેમ્પલેટન પુરસ્કાર 2021 થી કોને સન્માનિત કરવામાં આવ્યું છે? હાલમાં જ ટેમ્પલેટન પુરસ્કાર 2021 થી સન્માનિત કરવામાં આવ્યું છે જૈન ગુડાલને. જૈન ગુડાલ. હાલમાં વિશ્વ આરોગ્ય સંસ્થાની વૈશ્વિક સ્તરની બેઠકમાં અધ્યક્ષતા કોના દ્વારા કરવામાં આવી? એકચ્યુઅલમાં કેટલામી બેઠક હતી એમ પણ પૂછી શકે, તો 74મી બેઠક હતી એ હું ક્વેશ્ચનમાં એડ કરવું ભૂલી ગયો છું. તો હાલમાં WHO ની 74મી વૈશ્વિક સ્તરની બેઠકની અધ્યક્ષતા કરી ડોક્ટર હર્ષવર્ધન, આપણા સ્વાસ્થ્ય મંત્રી પણ છે, અને હાલમાં જ એમણે અધ્યક્ષતા કરી 74મી બેઠકની. તાજેતરમાં ડેવિડ બોર્નિયા છે એ કયા દેશની ગુપ્તચર એજન્સીના પ્રમુખ તરીકે નિયુક્ત થયા છે? તો હાલમાં જ ડેવિડ બોર્નિયા છે એ ઇઝરાયલની ગુપ્તચર એજન્સીના પ્રમુખ તરીકે નિયુક્ત થયા છે. નેક્સ્ટ ક્વેશ્ચન, આ પણ બહુ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. હાલમાં ભગવાન બુદ્ધની એક લઘુ મૂર્તિ અથવા તો સાવ શુદ્ધ ભાષામાં કહું તો નાની મૂર્તિ, તો આ કયા રાજ્યમાંથી મળી આવે છે? આ ભગવાન બુદ્ધની લઘુ મૂર્તિ મળી આવે છે કર્ણાટક રાજ્યમાંથી, અને કર્ણાટકમાં કઈ જગ્યાએથી? ઉડુપી જિલ્લામાંથી મળી આવી છે. બરાબર, હમણાં જ ભગવાન બુદ્ધની જન્મજયંતિ ગયેલી 26મી મેના રોજ, અને એને આપણે વૈશાખ દિવસ તરીકે પણ ઉજવીએ છીએ. આ બધું યાદ રાખજો, ભૂલી ના જતા. અને GPSC નું નવું કેલેન્ડર પણ હમણાં ડિક્લેર થયું છે, તો હવે થોડુંક તૈયારી વધારી દેજો. અને મેઇનલી 2 કે 3 મહિનાની અંદર બધી એક્ઝામો છે સ્ટાર્ટ થઈ જશે, તો જેટલું પણ તમે રીડિંગ ઘટાડી દીધું હોય તો હવે પાછું લેવલ ઉપર લાવી દેજો, કેમ કે હવે સમય દૂર નથી અને હવે પરીક્ષાઓ લેવાશે. બરાબર, કેસ છે અત્યારે ઘણા ડાઉન થઈ ગયા છે પહેલા કરતા, તો 100% હવે પરીક્ષાઓ લેવાશે. અને GPSCમાં તો લેવાય જ છે, તમને ખબર જ છે કે જે શેડ્યુલ ફિક્સ હોય તો એ પ્રમાણે લેવાતી જ હોય છે. અને બીજી પણ ગુણ સેવાની પરીક્ષા પણ હવે ધીમે ધીમે પોતાનું આ GPSC કેલેન્ડર જાહેર કરી દીધો, એટલે હવે ગુણ સેવા પણ ધીમે ધીમે જાહેર કરશે. તૈયારીઓ ટૂંકમાં જે પણ તમે મૂકી દીધી હોય તો હવે પાછું લેવલ ઉપર લાવી દેજો. તાજેતરમાં લોન્ચ થયેલા પુસ્તક 7 લેસન્સ ફ્રોમ એવરેસ્ટ, 7 લેસન્સ ફ્રોમ એવરેસ્ટ છે, આ પુસ્તકના લેખક કોણ છે? પુસ્તકના લેખક છે આદિત્ય ગુપ્તા. અને હાલમાં આપણે માઉન્ટ એવરેસ્ટના ઘણા બધા રેકોર્ડ જૂના જે હતા એ તૂટ્યા છે અને નવા રેકોર્ડ ઘણા બધા બન્યા છે, એટલે માઉન્ટ એવરેસ્ટ હાલમાં ખૂબ જ ચર્ચામાં છે, વિશ્વનો સૌથી ઊંચો પર્વત છે. તો એ માટે થઈને આ માઉન્ટ એવરેસ્ટની લગતી આ બુક પણ ચર્ચામાં રહેલી છે હાલમાં, એટલા માટે અત્યારે અહીંયા કવર કરું છું. બાકી બુકવાળા ક્વેશ્ચન તમને ખબર છે હું બહુ ઓછા લઉં છું, અને જે લઉં છું એમાંથી ક્વેશ્ચન 100% આવી જાય છે. બરાબર, તો વિડીયો પૂરો થાય છે. મજા આવી તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાકી મળશું નેક્સ્ટ વિડીયોમાં નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી રજા લઈએ. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.